वराछा मिनी बजार खाते लोक समर्पण ब्लड बैंक खाते मारुति वीर जवान युवा टीम द्वारा रक्तदान कैम्प नु आयोजन कराया हतु। तो साथे स्मीमेर हॉस्पिटल ना दर्दियोनु ने पण फूड किट वितरण करवामां आवी हती। नमस्कार दर्शक मित्रों, सूरत शहर की विविध सेवाभावी संस्थाओं कोरोना ना जे लॉकडाउन आप्युं छे तेनी अंदर विविध रीते सेवाभावी संस्थाओं सेवाने उजागर कर रहा है। त्यारे लोग हवे पोताना जन्मदिवस निमित्ते अलग अलग सेवा भावना ने उजागर कर रहा है। अत्यारे मारुति वीर जवान ट्रस्ट युवा टीम ना जे प्रमुख है खास करीने करुणेश रानपरिया तेमनो जन्मदिवस है। तेओ आज 633 व्यक्तिओ जे सिविल हॉस्पिटल ना छे तेमने किट आपी छे, साथे साथे रक्तदान केन्द्र ने उजागर कर्युं छे। आओ आपणे मळीए करुणेश भाई ने। जी नमस्कार। नमस्कार। आज तमारा जन्मदिवस ने तमे अलग रीते उजागर कर रहा छो, शुं कहो छो? मारुति वीर जवान ट्रस्ट ने युवा टीम द्वारा आ वैश्विक कोरोना की महामारी में जयरे लॉकडाउन थयू त्यारे युवा टीमें संकल्प कर्यो कि जरूर मन लोग ने सहाय करवी, लोग पीड़ाता हे रोजे रोजन लें रोजे रोजन जमता हो रोजे रोजन रड़े ये लोग ने मददरूप थव तेरे भूख्या ने भोजन एक स्टेक बनावी अने अमे सेवा चालू करी। जे सेवा अमारी 72 दिवस रात ने दिवस चाली ते 72 दिवस की सेवा में अमे 18 लाख थी वधु फूड पैकेट नु वितरण कर्यु, 28,800 થી વધારે કરિયાણાની કીટનું વિતરણ કર્યું, સુરતની અંદર 20 લાખ પરપ્રાંતિય કારીગરો પોતાની રોજગારી મેળવવા માટે વિવિધ રાજ્યોની નાગરિકો અહીંયા આવ્યા હોય એને વતન જવા માટે જ્યારે સરકારી અને વહીવટી ભવન દ્વારા વ્યવસ્થા કરવામાં આવી ત્યારે અમારી ટીમની કામગીરી જોઈ અને અમારી ટીમ પર વિશ્વાસ રાખી અને તેને સૂકો નાસ્તો પહોંચાડવો, પાણીની બોટલ પહોંચાડવાની જવાબદારી આપવામાં આવી। 256 ટ્રેનની અંદર મારુતિ વીર જવાન ટ્રસ્ટની યુવા ટીમ દ્વારા સૂકો નાસ્તો અને પાણી પહોંચાડવામાં આવ્યું। એક ટ્રેનની અંદર 1600 મુસાફરો હોય અને 200 થી 300 ચિલ્ડ્રન હોય એટલે 2500-2000 લોકોને અમે ફૂડ પેકેટ આપતા। આ સેવા દરમિયાન અજુકતા અમારો જન્મદિવસ આવ્યા 19 તારીખે ત્યારે હર વખતે અમે કંઈક ને કંઈક ફંક્શનને પ્રોગ્રામ કરતા હોઈએ છીએ, પણ આ ફેરે અમને એવું થયું કે રાષ્ટ્રને સમર્પિત કરીએ, લોકોને પ્રેરણા મળે, યુવાનો નવું કંઈક શીખે એવા ભાગરૂપે યુવા ટીમ દ્વારા સવારે વૃક્ષારોપણ કરવામાં આવ્યું। 9 થી 5 અત્યારે તમે જ્યાં છો ત્યાં રક્તદાન શિબિર ચાલી રહી છે અને સિવિલ હોસ્પિટલની અંદર 633 કર્મચારીનું લિસ્ટ અમને આપવામાં આવ્યું, જેમાં ક્લાસ 4 એટલે કે જે સફાઈ કામદારો હોય, વોચમેનો હોય, ડ્રાઈવરો હોય, આ તમામ જે સાચા ઓરિયન્ટો છે તેમને અમે કરિયાણાની કીટ આપી, પણ અમે એને કોઈ એવી સહાય નથી કરી। જ્યારે આપણે સત્યનારાયણ ભગવાનની કથા કરતા હોઈએ, પૂંજા કરતા હોઈએ, કાંઈ પણ પ્રસંગ હોય, મંદિરે જઈએ તો આપણે ભગવાનને ભોગ ધરાવતા હોઈએ છીએ, ત્યારે અમને આ કર્મચારીઓની અંદર અમને ભગવાન દેખાણા। આ લોકડાઉનના કારણે સોમનાથ, દ્વારકા જેવા મહાન મંદિરો બંધ થયા, દેવા પૂંજા સેવા બંધ થઈ, દર્શન બંધ થયા, પરંતુ જે સમયે લોકોથી અછૂત પામીને દૂર રહેતા હોય આવા સમયે આ ડૉક્ટર સ્ટાફ, નર્સિંગ સ્ટાફ, સફાઈ કામદારોએ દર્દીઓની ખૂબ જ સારી સારસંભાળ રાખી અને નિરોગી બને તેવા પ્રયત્ન કરે એટલે આપણી માટે સાચા ભગવાનના ડૉક્ટરો છે, એટલે અમે આજે અમને પ્રસાદ ધરી અને અમને ધન્યતા અનુભવીએ છીએ। કેવું લાગી રહ્યું છે અત્યારે? હકીકતમાં એમ થયું, સાકાર થયું, 35 વર્ષ મારા પૂર્ણ થયા, 36મું વર્ષ શરૂ થયું, પણ હવે જ્યારે પણ અમારે આજે 900 જણાની ટીમ છે, અત્યારે ટીમનો આ લોકડાઉનની અંદર સેવાની કામગીરી જોઈ ભૂખ્યાને ભોજન, ટેલિગ્રામની અંદર અમારા ગ્રુપની અંદર 7,000 સ્વયંસેવક મિત્રો જોડાયા છે, અમે એક જ પ્રેરણા આપશું કે તમારા કોઈ પણ સારો પ્રસંગ હોય, બર્થડે હોય, એનિવર્સરી હોય કે કાંઈ પણ, તો રાષ્ટ્રને સમર્પિત ને લોકોને ઉપયોગી થયું વૃક્ષારોપણ, રક્તદાન કેમ્પ અને જરૂર મને લોકોને આપી અને ખોટા કેક કાપવાના ફતિંગા બંધ કરી અને આવું રાષ્ટ્ર માટેનું કંઈક કાર્ય કરવું જોઈએ, જેથી આપણને પણ પ્રેરણા મળે અને સાંજે આપણે સૂઈએ ત્યારે એમ થાય કે મેં કંઈક સારું કામ કર્યું। મિત્રો, હમણાં જ વાત કરી હતા મારુતિ વીર જવાન સેવા ટ્રસ્ટના તે યુવા ટીમના જે પ્રમુખ છે કરુણેશભાઈ રાનપરિયા, તેઓ કહી રહ્યા હતા કે છેલ્લા 2.5-3 મહિનાથી ભલે મંદિર મસ્જિદો બંધ હોય પરંતુ કોરોના વોરિયર્સ છે તેઓને તેના સ્વરૂપની અંદર ભગવાન ગણતા હતા અને તેમાં દર્શન કર્યું, તેમનું જીવન ધન્ય બનાવ્યું છે, જેને કારણે આજે પોતાના જન્મદિવસ નિમિત્તે તેમને 633થી પણ વધુ અહીંના જે નવી સિવિલના કર્મચારી છે તેમને કીટ સાથે સાથે અહીં રક્તદાન પણ કર્યું છે। આવો આ ટ્રસ્ટના જે બીજા જે સભ્ય છે આપણે તેમને મળીએ। જી નમસ્કાર। આજે કરુણેશભાઈ રાણપરિયાના જન્મદિવસ નિમિત્તે જે આયોજન કર્યું હતું લોક સમર્પણ રક્તદાન કેન્દ્રમાં,
આજે અમારો અંદાજે ટાર્ગેટ હતો કે 251 જેટલી લોહીની બોટલ આપણે ભેગી કરીશું કે જેથી જે લોકોને લોહી નથી મળતું એવા લોકોને લોહી મળે અને એક સારો મેસેજ જાય. અને લગભગ 150+ અત્યારે બોટલ ભરાઈ ચૂકી છે અને હજુ બહાર પણ ઘસારો ચાલુ છે, પબ્લિક આવે છે, મિત્ર મંડળ આવે છે અને તમે જોઈ શકો છો કે એ રીતે બ્લડ લેવાનું ચાલુ છે. મિત્રો, સમર્પણ રક્તદાન કેન્દ્ર વરાછાની અંદર અત્યારે મારુતિ વીર જવાન ટ્રસ્ટના નેજા હેઠળ જે રક્તદાન ચાલી રહ્યું છે તેની અંદર 200થી પણ વધુ અત્યારે પ્લસની અંદર રક્તદાન થઈ ચૂક્યું છે. હજુ પણ આપ જોઈ રહ્યા છો કે લોકો લાઇનમાં ઉભા છે. આવો બીજા એક એમના ટ્રસ્ટના જે મિત્ર છે આપણે એમને મળીએ. જે આપનું નામ? વિપુલભાઈ બુહા. વિપુલભાઈ, તમારું શું કહેવું છે? મારું કહેવું છે કે છેલ્લા લોકડાઉન જ્યારથી થયું ત્યારથી લઈને અત્યાર સુધી આ મારુતિ વીર જવાન ટ્રસ્ટની યુવા ટીમે સતત સેવાઓના કાર્ય શરૂ રાખ્યા છે. જ્યારે કૃણેશભાઈ જેવા લીડર વ્યક્તિએ એમના જન્મદિવસ હતો એટલે એમના સાથી સર્કલ મિત્રોએ નક્કી કર્યું કે આપણે આ દિવસના નિમિત્તે એવું કંઈક સેવાનું કામ કરીએ જેનાથી પશુ પંખી માનવ જાત અને એવા લોકોની નોંધ લેવાય જેનાથી લોકો પ્રેરિત થાય. એમના માટે એમણે સવારે વહેલી સવારે 200થી વધારે વૃક્ષોરોપણનું આયોજન કર્યું. આજે બપોરે 11 વાગે સિવિલ હોસ્પિટલની અંદર 650 કે 633 જેવી કીટો ત્યાંના જે સ્વયંસેવક સભ્યો મિત્રો છે, સેવા આપવાવાળા ફોર ક્લાસના વ્યક્તિઓ એમને આપવામાં આવી અને રક્તદાન કરી અને 251 બોટલ એમનો ટાર્ગેટ છે પણ એ કદાચ એમનાથી પણ અપ જશે એવી મારી મારું માનવું છે. અને આવનારા સમયમાં આ ગ્રુપ આવી અનેક સેવાઓ કરવા માટે હર હંમેશ આગળ રહેશે. ખરેખર મિત્રો, જેને સેવા કરવી છે તેને કોઈ વચ્ચે અડચણ નથી થતું અને આ જે મારુતિ વીર જવાન ટ્રસ્ટ છે તેમને સેવા માટે જાણે ભેખ દર્યો હોય તેવો તેમને કામ કરી રહ્યા છે. આવો બીજા એક સભ્ય છે તેમને મળીએ. જે આપનું નામ? હિતેશ ગોયાણી. હિતેશભાઈ, આપનું શું કહેવું છે જે સેવા યજ્ઞ આપ કરી રહ્યા છો ત્યારે? જો આ સેવા યજ્ઞમાં તો કરતા જ આવતા હતા, 72 દિવસથી અમે આ સેવા યજ્ઞ કરતા હતા પણ અમને એવું થયું કે કરુણેશભાઈ રાણપુરિયાનો બર્થડે છે એટલે અમારે કંઈક નવું કરવું જોઈએ. તો પહેલો વિચાર આવ્યો અમને કે બ્લડ કેમ્પ કરીએ. પછી બીજો વિચાર એવો આવ્યો કે આપણે સિવિલમાં જે ક્લાસ 4 કર્મચારીઓ જે છે, જે કોન્ટ્રાક્ટ બેઝ પર છે, જેમનો પગાર 10,000થી નીચે છે, એ લોકોને આપણે કીટ આપીએ. જે એ લોકોને રિયલ જરૂરિયાત છે એ લોકોને આપણે કીટનું વિતરણ કર્યું. અને હવે 5 વાગ્યા પછી લોક ઉત્કર્ષ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા એક પર્યાવરણ દિન તરીકે આપણે નાનો એવી ઉજવણી કરીએ તો વૃક્ષારોપણનું આયોજન કરેલું છે. અંદાજેથી 300થી વધારે વૃક્ષ રોપવાનો કાર્યક્રમ છે 5 વાગ્યા પછી. અને એનું સ્થળ અમે કરુણેશભાઈની ફેક્ટરીની આજુબાજુના જે કઈ જગ્યાએ જતન થઈ શકે એવી જગ્યા છે ત્યાં જ કરવાનું આયોજન કરેલું છે આપણે. મિત્રો, મારુતિ વીર જવાન ટ્રસ્ટની યુવા ટીમ દ્વારા તેમના જે પ્રમુખ છે કરુણેશભાઈ રાણપરિયા તેમના જન્મદિવસ નિમિત્તે આ સેવા ભાવના ઉજાગર કરી રહ્યા છે. ખરેખર G24 ચેનલ તેમને સલામ કરે છે કારણ કે તેઓ સેવા ભાવનાને આગળ વધારી રહ્યા છે. અને ખરેખર આપણે જન્મદિવસ જો મનાવવો હોય તો આવી રીતે જ કરવો જોઈએ લોકોની સેવાને, નહીં કે આપણે રસ્તામાં કેક કાપીને. G24 ચેનલ માટે હું પ્રકાશવાળા કેમેરામેન વિજય મકવાણા સાથે લોકસંપ્રભુ રક્તદાન કેન્દ્ર વરાછા સુરત.